तो अखिल भारतीय संत समिति की गुजरात प्रदेश कार्यकारिणी बैठक मळी हती अने अखिल भारतीय संत समिति की जे कार्यकारिणी बैठक मळी हती तेमां सी आर पाटिल पण हाजर रह्या होवानी जानकारी स्वामीनारायण मंदिर वड़ताल मुकामे आ कार्यकारिणी मळी हती अने आ कार्यकारिणी में मोटी संख्या में साधु संतो अने कार्यकारिणी में उपस्थित रह्या। આપણે વધારે છીએ કારણ કે આપણી દીકરીઓને આપણે ઘણી બધી સ્વતંત્રતાઓ આપી, દીકરી ભણાવો એને ભણાવી અને ભણાવ્યા પછી ધર્મની જે મર્યાદાઓ હતી, ધર્મના જે સંસ્કારો હતા, જેનું સિંચન થવું જોઈએ એ ના થયું અને મોટાભાગની દીકરીઓ ગામડાઓમાં જે સારું છે, બાકી આપણી સંસ્કૃતિ એમ કે છે આપણા બેન દીકરીઓ સારી પહેરી નાસ્તી 50-60 વર્ષ પહેલા જતા ત્યારે એને બજારમાં જવું હોય તો સારી પહેર્યા પછી એના થાપે હાથ મૂકી અને એકવાર આમ પાછું વાળીને જોતી, પગની પહેની જોતી, આપણે બધા એવું કહેતા કે આ બધાની બુદ્ધિ પગની પહેનીએ છે। એનું બહુ ચિંતન કર્યા પછી મને ખબર પડી કે આ બેન દીકરીઓ જ્યારે બહાર જતી ત્યારે આમ થાપે હાથ મૂકી અને પહેનીએ જોતી તેનું કારણ એ હતું। એ બેનને એવી ખબર હતી કે હું બજારમાં જાઉં, માર્કેટમાં જાઉં, હોલમાં જાઉં, કોઈ પણ જાહેર સ્થળે જાઉં, મારા શરીરનો એક અંગ પણ પરપુરુષ નહીં જોઈ જવો જોઈએ, એની પાછળ એનું કારણ હતું। અને આજની બેન દીકરીઓ વધારે ને વધારે અંગ પ્રદર્શન કરે છે અને એ વિધર્મીઓ એનું આખું ષડયંત્ર ચાલે છે, એની સાથે આપણે જજુમવું પડશે। કથાઓ કરીએ છીએ, કથાઓમાં બધા સાધુ સંતોને મારી પ્રાર્થના છે, કરબદ્ધ પ્રાર્થના છે કે ભલે રામકૃષ્ણ ભગવાનની વાતો ઓછી થાય, સ્વામિનારાયણ ભગવાનની વાતો ઓછી થાય, પણ આપણી બેન દીકરીઓ ઘરમાંથી નીકળે ત્યારે મર્યાદાઓની સાથે નીકળે, એના સંસ્કારોનું આપણે સિંચન કરવું પડશે। પ્રત્યેક મા બાપે એના ઘરની અંદર જે સંતાનો છે, અમે તો કઈ કઈને થાક્યા છીએ, પણ જ્યારે ઘરના વડલાઓ જ, ઘરના વડીલો જ એ જો સંસ્કારી ના હોય તો છોકરાઓમાં સંસ્કાર ક્યાંથી આવે? એટલે આપણું કુટુંબ, આપણો સમાજ એ સંસ્કારી બને, લેવું જે હાથ જે છે એ સંપૂર્ણતા એ મટવો જોઈએ, એની માટે જજુમવું જોઈએ। નરેન્દ્ર મોદીજીને લાખો વખત આપણે પ્રણામ કરવા જોઈએ, એક મહાન સંત છે એવું કહેવું હોય તો એને કહી શકાય, કારણ કે ઘણી બધી સમસ્યાઓમાંથી આપણને બહાર લાવ્યા છે અને હજી પણ આ સમસ્યાઓથી આપણે બહાર આવવું હોય તો હિન્દુ સરકાર આપણે લાવવી પડશે। હૈદરાબાદની અંદર આ હિન્દુ સરકાર હાર્યા પછી આ થોડા સમયની અંદર શું થવા માંડ્યું છે આપણે જોઈએ તો આપણને ખબર પડશે, અને મેં તારણ કર્યું છે હારીએ છે એના બે જ કારણો છે। પ્રત્યેક હિન્દુની એવી ઈચ્છા છે કે ભારતીય જનતા પક્ષ આવે, એક એક વ્યક્તિ માને છે કે આપણો ભાજપ સરકાર બને, પણ મત દેવા કોઈને જવું નથી। મત દેવાની વાત આવે તો એ ટીવીમાં બેઠા હોય, ટીવી જોતા હોય, આપણે એ જાગૃતિ લાવવી પડશે પ્રત્યેક ઘરમાંથી। મેં જોયા છે, મને ખબર છે 80 વર્ષ 90 વર્ષ કે 98 વર્ષની ડોસી હોય, ઊભી થવાની તેવડ ના હોય, હા લઈ નાખતી હોય એવી ડોસીને પેલી લારીમાં નાખી અને મત દેવા લાવે છે, અને આપણે બેઠા બેઠા વાતો કરીએ છીએ કે અમારે ભાજપ સરકાર જોઈએ, ભાજપ સરકાર જોઈએ। એક તો 50% થઈ ગયા છે, પેલા તો એવું સૂત્ર હતું કે પેલું બાળક હમણાં નહીં, બીજા પછી કદી નહીં, પછી એવી ફેશન આવી કે ઘરમાં દીકરી હોય તો એક નહીં, દીકરો હોય તો એક। સમાજ તૂટ્યો, સંસ્કારો તૂટ્યા, આપણો પરિવાર તૂટ્યો, અને એમાં વળી આ સરકાર નવું ભૂત લાવ્યા છે, સમલૈંગિક વિવાહ। આપણી વૈદિક પરંપરા, આપણી ભારતીય સંસ્કૃતિ, આપણા 16 સંસ્કાર, આપણો સમાજ, આ બધું જ આપણે બચાવવું હોય તો બધા જ સંતો એક મંચ ઉપર આપણે ભેગા થયા છે, એમ ભેગા થઈ અને પ્રત્યેક જિલ્લાની અંદર, તાલુકાની અંદર, નાના નાના ગામડાની અંદર આપણે બધા જાગૃતિ લાવવાનો પ્રયાસ કરશું। આટલું કંઈ મારી વાણીને વિરમું છું। જય શ્રી રામ।